વિદ્યાર્થી મિત્રો તમારું સ્વાગત છે YouTube ચેનલ ઉપર ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્ર અને પ્રકરણ નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ મધ્યક અને ત્યારબાદ મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક વિષયનો આપણે અભ્યાસ કરી લીધો છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.3 માં ગુણોત્તર મધ્યક વિષયની આપણે માહિતી મેળવીશું કે ગુણોત્તર મધ્યકની ગણતરી કેવી રીતે થાય. તો મેં તમને જે મધ્યકના સૂત્રો લખાવેલા છે, સમાંતર મધ્યકના છે, ગુણોત્તર મધ્યકના છે, મિશ્ર મધ્યકના છે, ભારિત મધ્યકના છે, એમ આપણે જે સૂત્રો લખાવેલા છે તૈયાર કરેલા હશે તો કદાચ આ વધારે મજા આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? કારણ કે હવે પ્રકરણ જે ચાલુ થયા છે બધા થિયરીના નથી, પરંતુ આપણે ગણિતના છે, એટલે દાખલા ગણવાના થાય છે. એમાં અહીં આપણને આપેલું છે કે નીચેની માહિતી એક વર્ગના 8 વિદ્યાર્થીઓ પાછલા મહિનામાં વાંચેલા પુસ્તકોની સંખ્યા દર્શાવે છે. અહીં ગુણોત્તર મધ્યક શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો, કે ગુણોત્તર મધ્યક શોધો. તો અહીં આપણે ગુણોત્તર મધ્યક શોધવાનો છે. એમાં જે ગુણોત્તર મધ્યકના અવલોકનો આપેલા છે એટલે કે x1 બરાબર 2, x2 બરાબર 1, x3 બરાબર 5, x4 બરાબર 9, x5 બરાબર 1, x6 બરાબર 3, x7 બરાબર 2 અને x8 બરાબર 4 એમ ક્રમશઃ આપણને આપેલું છે ને આ માહિતીને આપણે ગુણોત્તર મધ્યક શોધવાનું કીધું છે. તો વિદ્યાર્થી મિત્રો તમને ગુણોત્તર મધ્યકનું સૂત્ર આવડે છે કે ગુણોત્તર મધ્યક g બરાબર વર્ગમૂળમાં અહીં આપણે અષ્ટમૂળ છે. કેમ કે અહીં અવલોકનોની સંખ્યા જે છે એ n બરાબર આપણને 8 મળે છે, એટલે અષ્ટમૂળ આપણે શોધવાનું થશે. અહીં x1 into x2 into x3 into x4 into x5 into x6 into x7 into x8 બરાબર છે. જ્યાં આપણે દરેક સંખ્યા માટેનો અષ્ટમૂળ મેળવવાનો હતો તો 2 ગુણ્યા 1 ગુણ્યા 5 ગુણ્યા 9 ગુણ્યા 1 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 4 તો 2 એકા 2, 2 પંચોને 10, 10 ગુણ્યા 9 એટલે 90, 90 ગુણ્યા 1 બરાબર 90, 90 270, 540 અને ગુણ્યા 4, 540 ગુણ્યા 4 કરીએ એટલે 2160 થાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આનું અષ્ટમૂળ મેળવવાનું હોય જ્યારે અવલોકનોની સંખ્યા 8 હોય ત્યારે તમારે યાદ રાખવાનું છે કે અહીં જે અષ્ટમૂળની સંખ્યા છે 2160, તો હવે એનું અષ્ટમૂળ કેવી રીતે કાઢવું? તો જે તમારી પાસે કેલ્ક્યુલેટર છે એની ઉપર 3 વખત વર્ગમૂળની નિશાની દબાવવી. 3 વખત વર્ગમૂળની નિશાની દબાવવી. વિદ્યાર્થી મિત્રો આપણે કેટલો વખત દબાવવાની છે એવું લખી દીધું છે કે 3 વખત તમારે અહીં વર્ગમૂળની નિશાની દબાવવાની છે. 1 વખત અને 2 વખત અને 3 વખત. એટલે આ જે છે એ ક્રમશઃ 2.61. તો એનો જે ગુણોત્તર મધ્યક જે છે વિદ્યાર્થી મિત્રો એ 2.61 જેટલો બને છે. તમે જરા ધ્યાન આપજો. 1 વખત, 2 વખત અને 3 વખત એટલે 2.61 જેટલું એનું ગુણોત્તર મધ્યક બને છે. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એક યાદ પણ રાખી લઈશું કે જો બે સંખ્યાઓ આપેલી હોય તો એક વખત વર્ગમૂળ. બે સંખ્યાઓ હોય તો એક વખત વર્ગમૂળ દબાવવું. 4 સંખ્યાઓ હોય તો 2 વખત વર્ગમૂળ દબાવવું. અને જો 8 સંખ્યાઓ હોય તો 3 વખત વર્ગમૂળ દબાવવું. આવું તમે યાદ રાખી લો, કારણ કે આપણે સામાન્યપણે જે સંખ્યાઓ આવશે એ 2, 4 અને 8 ના ગુણાંક બનશે. હવે ઘણી વખત ક્યારે કેવું થાય કે વિદ્યાર્થી મિત્રો 5 સંખ્યાઓનું પણ વર્ગમૂળ શોધવું પડે, એટલે કે પંચમૂળ પણ શોધવું પડે. બરાબર છે? 6 સંખ્યાઓ માટે ષષ્ઠમૂળ પણ શોધવું પડે, 7 સંખ્યાનું સપ્તમૂળ પણ શોધવું પડે. તો એની ગણતરી અહીં કેલ્ક્યુલેટર ઉપરથી એટલે કે સીધે સીધું વર્ગમૂળ દબાવીને થઈ શકશે
નહીં, તો આપણે એની ગણતરી અલગ રીતે કરવી પડશે. પણ જો એવો કોઈ દાખલો આવે છે તો આપણે એ પણ બતાવીએ છીએ તમને સાથે સાથે. પરંતુ હાલ પૂરતું આટલું તમે લખી દેશો તમારા, અને આ પણ તમે જે છે એ યાદ રાખવા માટે લખી લો કે જો બે સંખ્યા હોય તો એક વખત વર્ગમૂળ દબાવવું, જો ચાર સંખ્યા હોય તો બે વખત વર્ગમૂળ દબાવવું, જો 8 સંખ્યા હોય તો 3 વખત વર્ગમૂળ દબાવવું. એવું તમે યાદ રાખી લેશો. બરાબર છે. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર આપણી પાસે બીજો જે છે આપણી પાસે બીજો દાખલો જે છે એમાં એવું કીધેલું છે કે એક મશીનની કિંમતમાં તેના પહેલા 4 વર્ષોમાં અનુક્રમે 10%, 7% અને 5% અને 2% દરે ઘસારો ગણાય છે. એક મશીનની કિંમતમાં તેના પહેલા 4 વર્ષોમાં અનુક્રમે 10%, 7%, 5% અને 2% ના દરે ઘસારો ગણાય છે. તો ઘસારાના દરની સરેરાશ યોગ્ય રીતે શોધો. આપણે અહીં ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરીશું કે ગુણોત્તર મધ્યક શોધો. બરાબર છે. અને યોગ્ય સરેરાશની રીત કીધી છે, પણ આપણે અહીં ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરીશું વિદ્યાર્થી મિત્રો. અહીં સૌપ્રથમ આપણે સમજી લઈએ કે 4 વર્ષમાં અનુક્રમે આ જે ઘસારાનો દર ગણાય છે, હવે કોઈ પણ વસ્તુ ઉપર જ્યારે ઘસારાનો દર ગણાય ત્યારે એની કિંમત એટલી ઘટે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે x1 બરાબર 100 માઈનસ 10% થાય. 100 માઈનસ 10 એટલે એ 90 ગણાય. x2 બરાબર 100 માઈનસ 7 થાય એટલે 93 થાય. x3 બરાબર 100 માઈનસ 5 થાય એટલે 95 થાય. અને x4 બરાબર 100 માઈનસ 2 is equal to 98 થાય. તો અહીં આપણે ગુણોત્તર મધ્યક શોધવાનો છે, એટલે જે g બરાબર વર્ગમૂળમાં x1 ગુણ્યા x2 ગુણ્યા x3 ગુણ્યા x4. ચતુર્થ મૂળ શોધવાનું થશે કારણ કે 4 સંખ્યાઓ છે. તો 90 ગુણ્યા 93 ગુણ્યા 95 ગુણ્યા 98 એનું આપણે ચતુર્થ મૂળ જોઈએ તો આ ચારે સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો છે. 90 ગુણ્યા 93 ગુણ્યા 95 ગુણ્યા 98 is equal to 7,79,24,700 જેટલું થાય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે એનું આપણે શું કરવાનું છે, અહીં 4 સંખ્યાઓ હતી ને 1 2 3 અને 4 સંખ્યાઓ હતી એટલે એનું આપણે 2 વખત વર્ગમૂળ દબાવવું પડશે. 1 વખત વર્ગમૂળ અને 2 વખત વર્ગમૂળ. એટલે એ જે જવાબ છે એ 93.95 થાય. અહીંયા લખી દઉં છું કે 2 વખત વર્ગમૂળ દબાવવું. બરાબર છે. તો અહીં 93.95 જે સરેરાશ આવે છે, તો આપણે જોવું છે કે અહીં ઘસારાનો દર કેટલો ગણાય છે. સરેરાશ ઘસારાનો દર ગણવાનો હોય તો 100 માઈનસ 93.95 is equal to 100 માઈનસ 93.95 is equal to 6.05. એટલે કે જે સરેરાશ ઘસારાનો દર છે એ 6.05 જેટલો છે. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો પણ તમે તમારા નોટબુકમાં ઉતારી લેશો. તો ત્યારબાદ દાખલા નંબર 3 સ્વાધ્યાય 3.3 નો આ ત્રીજો દાખલો. તો વિદ્યાર્થી મિત્રો અહીં 3.3 નો જે ત્રીજો દાખલો છે એમાં આપણે શું કીધું છે કે એક ટેક્સી સોમવારે 15 કિમી અને મંગળવારે 254 કિમીનો પ્રવાસ કરે છે. આ 2 દિવસમાં પ્રવાસ કરેલા અંતરના સરેરાશનો ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરીને શોધો. બરાબર. સરેરાશ આપણે ગુણોત્તર મધ્યક શોધવાનો છે. તો ગુણોત્તર મધ્યક શોધો. અહીં આપણે ગુણોત્તર મધ્યક મેળવીએ છીએ. તો સોમવારે જે છે એને આપણે x1 અવલોકન કહીએ, એ 15 કિમી છે, અને મંગળવારે જે છે ને x2 કહીએ, એ 254 કિમી છે. તો
તો ગુણોત્તર મધ્યક g બરાબર વર્ગમૂળમાં x1 ગુણ્યા x2 એટલે કે વર્ગમૂળમાં 15 ગુણ્યા 254. તો અહીં 15 ગુણ્યા 254 કરવામાં આવે તો કેટલું થાય? 15 ગુણ્યા 254 વર્ગમૂળમાં 3810. હવે બે જ સંખ્યા આપી એટલે એક જ વખત આપણે વર્ગમૂળ દબાવવાનું રહેશે. તો એ લગભગ 61.72 કિલોમીટર જેટલો આપણે સરેરાશ પ્રવાસ કર્યો છે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો તમે આ દાખલો પણ તમે તમારા નોટબુકમાં ઉતારી લેશો અને આ સાથે આપણે સ્થાનીય સરેરાશના જે માપો છે મધ્યકના બરાબર છે એમાં ગણતરી ગુણોત્તર મધ્યક, સમાંતર મધ્યક, મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક એમ મધ્યકોનો પૂરો કર્યો છે. હવે આપણે સ્થાનીય સરેરાશના માપોમાં મધ્યસ્થ વિશે સમજવું છે. કે મધ્યસ્થ હું મધ્યસ્થ વિદ્યાર્થી મિત્રો ખાલી સૂત્ર લખાવી દઉં છું, ત્યારબાદ ચર્ચા આવતા ચેપ્ટરમાં કરીશું કે અવર્ગીકૃત માહિતી માટે. તો મધ્યસ્થ m બરાબર n+1/2 મુ અવલોકન જોતા આવું એક સૂત્ર છે જ્યાં n બરાબર આવૃત્તિની કુલ સંખ્યા એની કુલ સંખ્યા થશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વર્ગીકૃત અસતત માટે. તો વર્ગીકૃત અસતત માટે પણ સૂત્ર એવું જ છે n+1/2 મુ અવલોકન CFI માં જોતા બરાબર છે. અહીં પણ n એટલે અહીં અવલોકનની કુલ સંખ્યા આવૃત્તિની કુલ સંખ્યા અને અહીં વર્ગીકૃત સતત માટે જોઈએ. વર્ગીકૃત સતત માટે તો મધ્યસ્થ બરાબર n/2 મુ અવલોકન CFI માં જોતા જ્યાં m બરાબર આપણે શું લખીશું L+n/2 - CF/f * c જ્યાં L બરાબર શું દર્શાવે છે? L બરાબર અધસીમા બિંદુ, અધસીમા બિંદુ. CF છે ના ઉપરના વર્ગની, જે તે વર્ગના ઉપરના, જે તે વર્ગના અગાઉના વર્ગની CFI એટલે કે સંચય આવૃત્તિ, F એટલે કે જે તે વર્ગની આવૃત્તિ અને C એ વર્ગ લંબાઈ છે. વિદ્યાર્થી મિત્રો તમે આ સૂત્ર મધ્યસ્થ માટે તૈયાર કરી લેશો બરાબર છે. આપણે મધ્યસ્થની સાથે ચતુર્થકોનો અભ્યાસ કરવાનો છે, દશાંશકોનો અભ્યાસ કરવાનો છે, શતાંશકોનો અભ્યાસ કરવાનો છે. સ્થાનીય સરેરાશના માપોમાં આપણે મધ્યસ્થ પછી ચતુર્થકો, દશાંશકો અને શતાંશકોનો અભ્યાસ કરવાનો છે. પણ એ પૈકી હું માત્ર અહીં મધ્યસ્થના સૂત્ર તૈયાર કરવાના તમને કહું છું, જે તૈયાર કરીને રાખશું તો આપણે આના પછીના પ્રકરણની અંદર મધ્યસ્થની સાથે સાથે બીજા સૂત્રો જે છે એ પણ આપણે તૈયાર કરીશું અને સાથે સાથે દાખલા પણ ગણીશું, જેથી કરીને થોડી વધારે સમજ આપણે કેળવી શકાય. ઓકે.